હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ગરમીમાં ખાવાની મજા આવી જાય એવું એકદમ ચટપટું કાચી કેરીનું શાક, જે ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. કાચી કેરી ખાવાના ઘણા બધા ફાયદા છે, તો સિઝનમાં જ્યાં સુધી કાચી કેરી મળે એની ચટણી, શાક, અથાણું કે પછી શરબત કોઈના કોઈ રૂપમાં ચોક્કસથી એને ખાવું જોઈએ. તો ચલો આ ટેસ્ટી શાક કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં 2 નંગ કેસર કેરી લઈ લીધી છે. ગ્રામમાં જોશો તો 250 ગ્રામ જેટલી આ કાચી કેરી છે. બરાબર એને ધોઈને આપણે આ રીતનો ઉપરનો ડીજાવાળો ભાગ કાપી લઈશું અને હવે આ રીતે પીલરની મદદથી કેરીને આપણે છોલી લેવાની છે. જ્યારે પણ તમે કેરીનું શાક બનાવો તો કેરી એકદમ ફ્રેશ અને કડક હોય એવી જ લેવાની છે. સોફ્ટ કે થોડી પોચી પડી ગઈ હોય એવી પીળી કેરીનો યુઝ નથી કરવાનો. અને ટેસ્ટમાં આ જે કેરી છે વધારે પડતી ખાટી નથી. જો તમે એકદમ ખાટી કેરી લેશો તો શાક ખાવામાં બિલકુલ સારું નહીં લાગે. એટલે દેશી કે રાજાપુરી કેરીનો યુઝ નથી કરવાનો, કારણ કે વધારે ખાટી હોય છે. કે કેસર કે તોતાપુરી કેરીનો તમે આમાં યુઝ કરી શકો છો. તો આ રીતના થોડા મોટા ટુકડામાં આપણે એને સમારી લઈશું. બંને કેરીને આપણે મોટા ટુકડામાં કટ કરી લેવાની છે. કટ કર્યા પછી જે ગોટલીવાળો ભાગ છે એને આપણે ફેંકી દઈશું. હવે શાક બનાવવા માટે પેનમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ થોડું ગરમ થાય એટલે એક નાનું તમાલપત્ર, 2 નંગ સૂકા લાલ મરચાં ઉમેરીશું. સાથે જ આપણે 3 નંગ કાળા મરી, 2 નંગ લવિંગ અને અડધા ઇંચનો તજનો ટુકડો ઉમેરીશું. અડધી ચમચી જેટલા આપણે એમાં રાઈ ઉમેરવાનું છે. 5 ચમચી જેટલું 1/4 ટીસ્પૂન જેટલું જીરું ઉમેર્યું છે. 5 ચમચી મેથીના દાણા ઉમેરીશું અને 5 ચમચી જેટલી જ એમાં હિંગ ઉમેરીશું. હવે એમાં આપણે 7 થી 8 મીઠા લીમડાના પાન ઉમેરીશું અને આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરીને આપણે અડધી મિનિટ માટે સાંતળી લેવાનું છે. એ પછી આપણે એમાં 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું અને આ પેસ્ટને પણ આપણે 1 મિનિટ માટે સાંતળી લેવાની છે. હવે એની અંદર આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું અને હળદરને બરાબર આપણે તેલમાં મિક્સ કરી લઈએ. હવે જે કેરી કટ કરીને રાખી હતી એ ઉમેરી દઈએ. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું, જેથી કેરી જલ્દી ચડી જાય. અને હવે બધું જ બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને કેરીને 2 થી 3 મિનિટ માટે થોડી સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દેવાની છે. બે થી 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલ્યું છે અને કેરીને આપણે હવે ચેક કરી લઈએ. આની અંદર આપણે બિલકુલ પણ પાણી નથી ઉમેર્યું અને તમે જોઈ શકો છો કેરી આપણી આસાનીથી તૂટી રહી છે. તો હવે આપણે એની અંદર 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. સાથે જ શાકનો કલર સારો આવે એ માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. 1 ટેબલસ્પૂન આપણે એમાં શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરીશું. એનાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે એમાં 1/4 કપ આપણે પાણી ઉમેરવાનું છે અને 2 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં ગોળ ઉમેરી દઈએ. અહીંયા જે મેં કેરી લીધી છે અમારા જ ખેતરની કેરી છે અને સ્વાદમાં વધારે પડતી ખાટી નથી, થોડી મોળી જેવી જ છે. તો બસ 2 ટેબલસ્પૂન જ ગોળ એમાં મેં એડ કર્યો છે. કેરીની ખટાશના હિસાબથી ગોળ તમારે એમાં એડજસ્ટ કરવાનો છે. તો ઢાંક્યા વગર એમ જ આપણે 2 મિનિટ ખુલ્લું રાખીને જ હવે એને ચડવા દેવાનું છે. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું કાચી કેરીનું ચટપટું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ગેસ બંધ કરીને છેલ્લે આપણે થોડા ઝીણા સમારેલા એમાં લીલા ધાણા ઉમેરી દઈએ અને શાકને આપણે સર્વ કરી લઈશું. કાચી કેરી જે છે વિટામિન A અને C એમાં ભરપૂર માત્રામાં હોય છે. ઉનાળામાં કાચી કેરી ખાવાથી ઇમ્યુનિટી પણ વધે છે અને કોન્સ્ટિપેશન પણ દૂર થાય છે. અને ગરમીમાં લૂથી પણ એ આપણને બચાવે છે. તો ચોક્કસથી એને ડાયટમાં સામેલ કરવી જોઈએ. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા.